हेलो विद्यार्थियों, धोरण छ विषय गणित प्रकरण आठ दशांश संख्याओ। बराबर, तो मैं तमने आ आठवा चेप्टरना दशांश अपूर्णांकना घणा बधा दाखला शीखवाड्या छे। सरवाळा बाद बाकी आपणे करी नाख्या हता। हवे एमां जुओ, आपणे एक रुपियो बराबर सौ पैसा छे। हवे आपणे आमां रुपियाने पैसामां, पैसाने रुपियामां फेरवानुं होय। पछी मीटर, तो मीटर ने सेमीमां, अने सेमी होय तो एने मीटरमां फेरवानुं होय। पछी किलोग्राम, तो किलोग्राम एक किलोग्रामे हज़ार ग्राम थाय, तो किलोग्राम होय तो ग्राममां फेरवानुं, अने ग्राम आप्या होय तो आपणे एने शुं करशुं, किलोग्राममां फेरवीशुं। एवी ज रीते आपणने लीटर आप्युं होय तो लीटर आप्युं होय तो एने मीटरमां, मिलीमां फेरवानुं, अने मिली आप्युं होय तो एने लीटरमां फेरवानुं। बराबर, हवे एवी ज रीते आपणने किलोमीटर आप्युं होय तो एने मीटरमां फेरवानुं, અને મીટર આપ્યું હોય તો કિલોમીટરમાં ફેરવવાનું। બરાબર, એવી રીતે આપણો દાખલો છે। તો હવે એક રૂપિયો બરાબર સો પૈસા, તો આપણી જોડે પાંચ પૈસા છે, તો પાંચ પૈસા બરાબર પાંચ અપન સો બરાબર, હવે એને દશાંશ ચિહ્નમાં લખીશું તો ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ પૈસા એવું થશે। હવે એવી રીતે બે આંકડા હોય, દાખલા તરીકે પચીસ પૈસા બરાબર પચીસ અપન સો બરાબર ઝીરો પોઈન્ટ પચીસ રૂપિયા, એટલે એને રૂપિયામાં ફેરવી કહેવાય। હવે એક મીટર બરાબર, જો મીટર અને રૂપિયા એ બંને સરખું હોય, નીચે સો જ આવે, એને બે જ આંકડા કાપવાના હોય। બરાબર, એટલે એક મીટર બરાબર સો સેમી। હવે આપણને સાત સેમી આપ્યું છે, તો સાત સેમીમાં ફેરવવાનું હોય તો ઝીરો પોઈન્ટ ઝીરો સાત મીટર, બરાબર, એને એવી રીતે ફેરવવાનું આવે। હવે પછી એક કિલોગ્રામ બરાબર હજાર ગ્રામ, તો હવે આપણી જોડે પાંચ ગ્રામ છે, તો એને દશાંશ અપૂર્ણાંકમાં કઈ રીતે લખાશે? પાંચ નીચે હજાર કરવાના બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ। હંમેશા નીચે જેટલા ઝીરો હોય એટલા પોઈન્ટ પછી આંકડા હોવા જોઈએ। બરાબર, જે ઉપર આંકડા હોય એ છેલ્લે લાઇનમાં લખી દેવાનું, એટલે આપણે એને દશાંશ ચિહ્નમાં ફેરવી કહેવાય। હવે આપણી જોડે પચીસ ગ્રામ છે, તો એને આપણે કિલોગ્રામમાં ફેરવવું હોય તો પચીસ અપન હજાર બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો પચીસ, જો ઉપર પચીસ છે એકલા અને નીચે ત્રણ આંકડા છે, એને પોઈન્ટ પછી ત્રણ આંકડા કપાય। બરાબર, એટલે હવે એવી રીતે ત્રણસો પંચોતેર ગ્રામ બરાબર ત્રણસો પંચોતેર અપન હજાર બરાબર ઝીરો પોઈન્ટ ત્રણસો પંચોતેર, જે ત્રણ આંકડા છે એટલે પછી પોઈન્ટ પછી ઝીરો લાગે નહીં, કારણ કે ત્રણ આંકડા નીચે છે અને આપણે ઉપર પણ ત્રણ આંકડા જ આપેલા છે, એટલે એને પોઈન્ટ કપાય નહીં। એવી જ રીતે આપણે જોઈએ તો એક લીટર બરાબર હજાર મિલી, તો એને આપણે પાંચ મિલીને લીટરમાં ફેરવવા હોય તો પાંચ અપન હજાર, તો આમાં પણ ત્રણ આંકડા કપાશે, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ લીટર। બરાબર, એવી રીતે હવે આપણે પંદર મિલી છે એને આપણે લીટરમાં ફેરવવું હોય તો પંદર અપન હજાર લીટર, તો ઝીરો પોઈન્ટ ઝીરો પંદર, જો પાછળ બે આંકડા છે એટલે એક ઝીરો ચડાવવો પડે। બરાબર, હવે એના પછી છે એકસો પચીસ મિલી બરાબર એકસો પચીસ અપન હજાર બરાબર ઝીરો પોઈન્ટ એકસો ને પચીસ, એ લીટરમાં થઈ જાય। બરાબર, પડી ગઈ સમજો? હવે જો મેં તમને કીધું કે એવી જ રીતે આપણે રૂપિયા અને મીટર એ બંનેનું સેમ થાય, પછી કિલોગ્રામ, લીટર અને કિલોમીટર, તો એનું પણ એવી જ રીતે થઈ જાય। દાખલા તરીકે આપણે પાંચ મીટર હોય તો એને એક કિલોમીટર બરાબર હજાર મીટર છે, એને આપણે ફેરવવું હોય તો પાંચ ઉપર આવશે અને નીચે હજાર કિલોમીટર બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ કિલોમીટર, એવી રીતે લખાય। પછી આપણે દાખલા તરીકે પચીસ મીટર બરાબર લખ્યું હોય તો પચીસ ઉપર હજાર નીચે, તો પછી પચીસ અપન હજાર કિલોમીટર બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો પચીસ કિલોમીટર, એવી રીતે લખી શકાય। હવે દાખલા તરીકે બસો પચીસ મીટર હોય તો ઉપર આપણે બસો પચીસ લઈ લઈશું અને નીચે હજાર કિલોમીટર થાય, એટલે કે ઝીરો પોઈન્ટ બસો ને પચીસ
किलोमीटर, तो एने एवी रीते आ फेरवाय, एटले जे मैं तमने समझाव्युं एवी रीते के किलोग्राम, लीटर अने किलोमीटर, एमां त्रणेयमां 1000 लागू पड़े, बराबर? चलो ओके.